सिंह विराजे, ऐसी है सागर सिर धरोता पर दो गिरिवर गाजे। गिरिवर पर एक कमल कमल बिच कोयल बोले, कोयल पे एक कीर कीर पर मृग ही डोले। मृग शशिधर सिर धरोता पर तो शेष विराजे, एक है कवि जन सुनो गुणी जन हंस भार कितनो सहे रे भाई, हंस भार कितनो सहे। વાત ચોપડાવીને વખાણ કરવાની રીત પાથર હૃદયના પુરુષોને જ આવડે. અને અંતરમાં ગમતા હોય તો ગુસ્સો કરવાની રીત એક સ્ત્રી જાતને જ આવડે. પૂરી ગુસ્સો ગળીને મોં આ તરફ કરશો તો મોજ આવી જાય. મનાવવા માંગતા હો તો પહેલા એક ધીંગાણું કરો. ધીંગાણું? પારકા માટે રામસંગ સામે જીવ જોખમમાં મૂકો છો તો કોકથી પોતાને માટે પણ તલવાર ઉગામો. સોનપાને તું પારકી ગણે છે? એ તો મારી ધર્મની બેન છે, બેન. તો એના લગ્નમાં જગતાલી તમે જમશો. હાસ તો પણ એ આપણા લગ્નનું શું થયું? આટલા કાઢ્યા એમ વરાથી વધુ વાત જુઓ. માધવભાઈના લગ્ન તો કાલે જ લખાવાના છે. હા, પણ બાપુ કહેતા હતા કે મારી સાસરીએથી જ્યાં સુધી કેર ના આવે ત્યાં સુધી લગ્ન નહીં લખાય એમ ને? અરે મરદના લગ્નમાં કંકુના નહીં, લોહીના છાંટણા હોય. રૂપા અમર, આવેશમાં આવીને આવું અમંગળ ન બોલ. માનકમાં આવેલી વાત જો ક્યાંક સાચી પડી જાય તો મારે જીભ કાઢવાનો દિવસ આવે. મારા ભાવ આખાનો ભાર તારે માથે મૂકું છું. જેદી મારે ખોરડે તારા કુમકુમ વર્ણ પગલા પાડીશ તેદી મારો આતમ ઉડીને આવમાં બેહી જાય. સુહાગણ તારી ચુંદડી આન રંગાણી પ્રીતિ ને રામ, પણ આજ ફરકે અંગ યામ. અરે એમું હેત રે ભર્યું હૈયે ઘણું.
સાચું કે કેવું તો કહેજે ને. પણ બોલાતું નતું. આજે તમારી ઓઢણી ઓઢી એટલે કહી દીધું. હવે આ ઓઢેલ ઓઢણી તારી તો નહીં ને, તારી માથે છે તો અરે મારો બાપ સ્વર્ગમાંથી આવીને કહે ને તોય નહીં. હવે તો આ ઓઢણું ઓઢું તે ઓઢું. તો આજથી આપણા વૈદપાના ધતિંગે બંધ. આજ આ દર્દીને દવા મળી ગઈ. માધવ, ઊંઘા તો કાચી કૂતરી છે. એને સાચવીને રાખજે. નકર નંદવાઈને તો વાર નહીં લાગે. આટલા વખાણ કરીને માથે ના ચડાવ, ક્યાંક તારા દીકરાને દબાવી ના દે. હા અરે ભાભી તો તમને આંખને ઈશારે નચાવશે ત્યાં તમારું કઈ નહીં હાલે. તું તારું કર લે. તું તો પર લગન કરીને વહી જાય, પછી ખબર પડશે કે અમર તારું કેવું કર્યું કરે છે. કોને કામ? હવે ઘેર તું રાત કરવાની છો. मित्र ऐसो कीजिए जो ढाल धरी को होय, सुख में जो पीछे रहे, दुख में आगे होय। પધારો કવિરાજ પધારો. अरे राम राम देवबा, राम राम। રામ રામ બાપના રામ રામ. હવે કહું છું અમરના લગનના ઢોલ કીધી વગડાવાય છે. અરે જેથી અમરના લગનના ઢોલ વાગશે તેથી તો બા સૌની આગળ કવિરાજ પગલા માંગતા હશે અને પછી આ દેવો બા. બાપુ રામ રામ બાપુ. રામ રામ દીકરા. બાપુ વછરીને પાણી પીવો તમે નો જતા હો. હાલનો હું પાછો આવીશ ત્યાં પાણી પાઈ આવીશ. એ હાલી છે વટકેલ, ક્યાંક તમને પાડી નો દે. ભલે ભાઈ ભલે. અને જો તારા સસરાને કહેજે બાપુ એક આટો પીડાડે છે. ભલે બાપુ. વાહ અમરસંગ વાહ. એવું વાહ. જ્યારે મારો અમરસંગ વરરાજો થઈને ઘોડે ચડશે ને, ઈદી ઇન્દ્રની અપસરાઓ છે ને જોવા પધારશે. રવિરાજ લઈને ઓરે પધારો. સીધા મને મોત થાય છે. હાલો સાથે સુભોગો બહુ ખોરડાની ખાનદાનીને જાળવજો. અખંડ સૌભાગ્યવતી. બસ માધવના બાપુ, પરવાળાનું તેડું આવી ગયું. એવું શું બોલો છો? હાથણી કાળોતરું પગે કરડ્યું. કાળોતરો પગે કર્યું તો એ હુંકારો ન કર્યો. માધવના બાપુ, મારો એકનો એક દીકરો મંગળ કરતો હોય તે ઘડી હું અમંગળ ઉચ્ચારું તો ચોઘડિયું છાડે. બહુ સોનબા, મેં તને કીધું તું ને કે જે દી તારા પગલા મારે ઘેર થશે તે દી બહુનો ભાર ઉતરી જાય અને મારો આતંક ઉડીને આમાં બેહી જાય. માં, માં
તું તો ભાગશાળી બનીને આવી છો. હજી તો મારી રૂપાની માં બનીને તારે એના મંગ ફેરવવાના છે. માધવની માં માધવના બાપુ મરદની આંખમાં આવડા ન હોય. બેટા માધવ બેનને હાચવજે. રૂપા ભાભી બેન હું જાગતી નહીં બેટા. નારી તું નારાયણી અને નારી નારી રતનની ખાણ, પણ નારીથી નર નિપજાજ રે. અરે એવા ધ્રુવ રે પ્રહલાદ સમાન. મછેરી માથેથી પડી ગયો. અમરે ના કીધી હતી કે મસરીને પાણી પીવડાવવા ન જતા. મને એમ કે બાપી તરસી છે, લાવ જરા પાણી પીવડાવી આવ. છોરે 15 કિલો ખાટલો. અરે મારી હાવ હું જોઈ રહ્યા છો. કોઈ વૈદ્ય બોલાવો. ભલે કાકી જાઓ જાઓ. તમે જો આમ ભાગી પડશો તો બેન હું કેટલા ભારે પગલાંની છું. જન્મતા જ માને ખાઈ ગઈ ને વહુ બનીને આવી તો માં જેવી સાસુ વહી ગઈ. મારા ભાગ્યમાં માનું સુખ જ નથી થયું. માનું સુખ નથી તો માં બનવાનું તો સુખ છે ને. તમે તમારી માનું રૂપ લઈ પગલા પાડ્યા છે. દીકરી બાપુ, આ પગે પાટો બાંધ્યો છે ને ઘોડે ચડીને તમે ક્યાં આલ્યા? તારી સાસુનો ખરખરો કરો દીકરા. પણ બાપુ, ખરખરો તો હું કરી આવ્યો, તમે નો જાવ તો ન હાલે? દીકરા, મારો આ ભાંગેલો પગ તો કાલે જ સાજો થઈ જશે બેટા. પણ તારા સસરાનું, મારા ભીરુબંધનું ભાંગેલું ઘર થોડું સાજું થવાનું છે. અને મારા ભેરુબંધના આ દુઃખમાં ભાગ લેવા ન જાઉં તો મારી ભાઈબંધી લાજે બેટા. વ્યવહારના તાતણાને તૂટતા વાર નથી લાગતી દીકરા. ચાલ, મને જરા ટેકો દઈને ઘોડે ચડાવ દીકરા. મારા ભેરુબંધ, મારા ભેરુબંધ નાજા. દેવબા, આ હું કરો છો? સોન, દેવભાઈ આજ મારા બાપનું નાક કાપ્યું. મારી માં જેવી માં મરી ગઈ અને એ ડોહા આજે ઘોડે ચડીને હું એનું અભિમાન ઉતારી દઈશ. પથ્થરો ધણી ઘણીવાર ઉતાવળમાં ઉઠાવેલ પગલું અવળું પડે તો ઉલટું થઈ ગયે. ઉલટો થઈ થાય ને હું થાય? માથું વળાશે ઈ જ ને, ઈથી વશે તો હું થાય? મોત તો જીવતરા ખાના દુઃખનું ઓહળ છે. એના પછી દુનિયાનું કોઈ દખ આપણને રહેતું નથી, આપણી કાયાને રહેતું નથી. પણ કેવું જેટલું સહેલું છે એટલું મોત સામે આવીને ઊભું રહે એને સત્કારવું સહેલું નથી મારા ભાઈ. સત્કારીએ કે ન સત્કારી, પણ મારા જન્મ હારે મરણ તો લલાટે લખાવીને જ આવે છે. હા ભાઈ, જો આપણું ધારું થાત
તો દુનિયામાં સુખ દુઃખના પ્રસંગો જ ન કરાત. આપણે તો ઉપરવાળાના હાથના રમકડા છીએ, એ જેમ ચલાવે